गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप स्वाध्याय पांच बराबर बार पॉइंट आप स्टार्ट कर बराबर स्वाध्याय बार आप पूर्ण जाहिर कर बराबर एम अपने काले चार दाखला गणाया था बराबर एम अपने वत्सलम विद्यार्थी दाखला मुक्या था बे दाखला अपने गणाया था बराबर आज आग दाखला जो है आप लीजिए तमने आकृति आपेली है अँ आप आकृति एबीसी त्रिकोण एबीसी में खूणो एक आठखूणो है ए बी बराबर 3 सेंटीमीटर बराबर है ए बी बराबर 3 सेंटीमीटर एसी बराबर 4 सेंटीमीटर आपेला है ए बी बी सी और एसी ने व्यास लैने अर्धवर्तुड़ो दौरेला छायांकित प्रदेश क्षेत्रफल आप शोधवानु छे तो आप शू कर आम आ प्रदेश क्षेत्रफल शोधी लीए बराबर आ रंगीन प्रदेश क्षेत्रफल शोधी लीए तो आत्रफल केव आपने सरखू मैं बराबर है चलो तो लई रही अथवा आप करूँ पे आत्रफल मेड़ी ले पीछे आड़ी लीस पीछे शू कर दीशू बने सरवाळो कर दईश ओके चलो तो लई अँ तो सौ प्रथम आप शू मेड़ीश आर बराबर के लेवा है अँ सौ प्रथम आप चतुर्थांश भागन क्षेत्रफल आप बराबर चतुर्थांश भाग क्षेत्रफल आप तो शू आ पाई आर नो वर्ग थीटा छेद में 360 आवशे चतुर्थांश भाग क्षेत्रफल 22 आर बराबर 3 वर्ग आवशे बराबर त्रिज्या बराबर 3 लई अँ थीटा बराबर 90 में 360 आवशे 22 9 अँ के आवशे 1/4 में 4 आवशे छेदोड़ा 2 × 4 11 आवशे 11 × 9 = 2 × 7 = 14 आटला सेंटीमीटर स्क्वेर चतुर्थांश भाग क्षेत्रफल हवे लईशुं आपणे त्रिकोण एबीसी क्षेत्रफल 1/3 पायो गुणिया 2 अहींया खूणो एक आठखूणो छे तो एबी शुं थशे पायो अने एसी शुं थशे 2 1/3 एबी गुणिया एसी एबी बराबर 3 एसी बराबर 4 आपेला छे आपणे 2 × 2 = 4 ने ओके तो केटला मळशे 6 सेंटीमीटर स्क्वेर हवे आपणे लघु वृत्तखंड क्षेत्रफळ मेळवी लईए वृत्तखंड क्यूँ मेळववानुं छे आपणे एपीपी नुं क्षेत्रफळ लघु वृत्तखंड क्षेत्रफळ आपणे मेळवी लईए तो केटला आवशे 99/14 - 6 आमांथी आ क्षेत्रफळ शुं कर दईए आपणे बात कर दईए तो 14 99 14 = 84 / 14 आवशे बात करो अँ तो के 5 बराबर है के 14 × 6 = 84 बराबर 14 × 6 = 84 बात नहीं करिए अँ 99 - 14 के 5 15/14 आ बराबर है 99 / 14 बराबर 14 × 84 के 15/14 आटला सेंटीमीटर स्क्वेर ओके चलो तो हमें आप शू मेड़ी लीए हमें त्रिज्या के लिए आप व्यास ए बी बराबर व्यास है ए बी बराबर व्यास बराबर के 3 सेंटीमीटर तो त्रिज्या व्यास अर्धु 3/2 सेंटीमीटर बराबर तो अर्धवर्तुळ क्षेत्रफल अर्धवर्तुळ क्षेत्रफल बराबर शू आ 1/3 पाई आर नो वर्ग 1/3 R बराबर 3/2 वर्ग आवशे 22/7 × 9/4 आवशे अहींया 2 × 11 11 × 9 = 99 केटला आवशे अहींया 28 आवशे आटला सेंटीमीटर स्क्वेर 99/28 आटला सेंटीमीटर स्क्वेर आवशे चलो तो हवे आपणे शुं मेळववानुं छे सी बी क्यू ए बी नुं क्षेत्रफळ आपणे मेळवी लईए सी बी क्यू ए बी नुं क्षेत्रफळ आपणे मेळवीए तो शू आवशे आगळ आपणे मेळवी चूक्या छीए तो अहींया रंगीन प्रदेशनुं क्षेत्रफळ बराबर छे रंगीन प्रदेशनुं क्षेत्रफळ आपणे मेळववुं होय तो केटला मळशे अहींया 99 / केटला छे अहींया 14 छे अहींया 14 × 14 = 84 એટલે 15/14 છે ઓકે હવે રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ નું ક્ષેત્રફળ બરાબર શું મળશે આપણને त्रिकोण एबीसी क्षेत्रफल त्रिकोण एबीसी क्षेत्रफल वत्ता
લઘુ મૃત્કાનું ક્ષેત્રફળ આપણે મળ્યું, બરાબર છે? લઘુ મૃત્કાનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને? લઘુ મૃત્કાનું ક્ષેત્રફળ માઇનસ અર્ધવર્તુળનું ક્ષેત્રફળ, એમાંથી શું કરી દઈએ આપણે, જે લઘુચાપ મળ્યું ટોટલ એનું ક્ષેત્રફળ શું કરી દઈએ, આમાંથી બાદ કરી દઈએ, બરાબર છે? શું મળ્યું અહીંયા? સીબી પીએસસીનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ આપણે બાદ કરી દઈએ તો કેટલા મળે અહીંયા? ત્રિકોણ એબીસી ક્ષેત્રફળ છ, છ મળ્યા ને? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને? પંદર ભાગ્યા ચૌદ માઇનસ સીપીપીએનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને અહીંયા? નવ્વાણું ભાગ્યા ચૌદ, કેટલા મળે અહીંયા? અઠ્યાવીસ. નવ્વાણું ભાગ્યા અઠ્યાવીસ, અગિયાર નવા નવ્વાણું છે દોડાવો તો કેટલા આવશે અહીંયા? એક દૃત્યાંશ પાયાનો વર્ગ ને અહીંયા. ચાલો તો એ કેટલા મળશે અહીંયા? નવ્વાણું ભાગ્યા ચૌદ, નવ્વાણું ભાગ્યા ચૌદ મળ્યા ને? ચૌદ નું ક્ષેત્ર આપણે નવ્વાણું ભાગ્યા ચૌદ છે. માઇનસ આનું ક્ષેત્ર આપણે કેટલું મળ્યું? છે દોડાવો અહીંયા તો કેટલા આવશે? અગિયાર નવા નવ્વાણું ભાગ્યા અઠ્યાવીસ મળશે, બરાબર છે? નવ્વાણું ભાગ્ય અઠ્યાવીસ છે, સાત દુ ચૌદ છે અહીંયા, બરાબર છે? અને એ કેટલા મળશે અહીંયા? એક પાઈ આર નો વર્ગ થીટા છેદમાં 380 છે, બરાબર છે? નવ અહીંયા એક ના છેદમાં ચાર છે અહીંયા, નવ્વાણું ભાગ્ય ચૌદ, બરાબર છે? અહીં કેટલા આવશે? નવ ભાગ્યા બાવીસ સત્તાવન, નવ ભાગ્યા ચાર આવશે, અગિયાર અગિયાર નવ્વાણું ભાગ્યા અઠ્યાવીસ આવશે, ચૌદ આવશે નહીં અઠ્યાવીસ આવશે. ઓકે ચાલો તો અહીંયા આપણે લસા લઈ લઈએ, છ વત્તા લસા કેટલો આવશે અહીંયા? અઠ્યાવીસ લસા આવશે ઉપર બે ગુણા છે અહીંયા, તો બે નવા અઢાર એક, બે નવા અઢાર એકસો અઠ્ઠાણું ઓછા નવ્વાણું, બરાબર છે? તો કેટલા આવશે અહીંયા? છ વત્તા એકસો અઠ્ઠાણુંમાંથી નવ્વાણું બાદ કરીએ, આઠ દસ કેટલા આવશે? અઢાર એટલે નવ આવશે, અઢાર એટલે નવ્વાણું આવશે, બરાબર છે? નવ્વાણું ભાગ્યા અઠ્યાવીસ જ પાછા મળશે આપણને, સામે ગુણી નાખો. છ વત્તા અઠ્યાવીસ, છ ગુણ્યા અઠ્યાવીસ વત્તા નવ્વાણું ભાગ્યા કેટલા આવશે? અઠ્યાવીસ આવશે ને અહીંયા, નવ વર્ગ ચૌદ આવશે, નવ્વાણું ભાગ્યા અઠ્યાવીસ આવશે, એક દૃત્યાંશ પાઈ આર નો વર્ગ, બરાબર છે? કેટલા મળે અહીંયા? અઠ્યાવીસ ગુણ્યા છ કરો, છ અઠા અડતાલીસ, ચાર છ દુ બાર, બાર ને ચાર સોળ આવશે ને, વત્તા નવ્વાણું ભાગ્યા કેટલા આવશે? અઠ્યાવીસ. સરવાળો કરો, નવ ને આઠ સત્તર એક, કેટલા આવશે? દસ સત્તર એક, બસો તેતેર ભાગ્યા અઠ્યાવીસ કરજો, બરાબર છે? આટલા સેન્ટીમીટર સ્ક્વેર મળે આપણને. નવ સાત વડે ભાગ નહીં ચાલે, બરાબર? સાત તારીખ એકવીસ નહીં, સાત વડે બસો તેતેર ભાગ્યા અઠ્યાવીસ આવશે, બરાબર છે? આપણને એક ભાગનું મળ્યું. ઓકે એ રીતે આપણે આ ભાગનું મેળવીએ તો અહીંયા ત્રીજા કેટલી આપેલી છે આપણને? અહીંયા આગળ લઈએ, કેટલું મળ્યું? બસો સત્યોતેર ભાગ્યા અઠ્યાવીસ આટલા સેન્ટીમીટર સ્ક્વેર. આ ક્યારે? ત્રીજા કેટલી હોય? ત્રણ સેન્ટીમીટર હોય તે સંજોગોમાં. ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ પાઈ આર ઓવર થીટા છેદમાં 360, આર બરાબર ત્રણ છે, નેવું ભાગ્યા 360 આવશે. છેદડો અહીંયા તો અગિયાર નવા નવ્વાણું, કેટલા આવશે? સાત દુ ચૌદ, આટલા સેન્ટીમીટર. ત્રિકોણ એબીસી ક્ષેત્રફળ મેળવવું હોય તો એક દૃત્યાંશ પાય ગુણ્યા બે, કેટલા મળશે? છ સેન્ટીમીટર સ્ક્વેર. લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એટલે આટલા ભાગનું ક્ષેત્રફળ મેળવવું હોય, બરાબર છે? તો ટોટલ કેટલું મળ્યું આપણને? ટોટલ ચતુર્થાંશ કેટલું મળ્યું આપણને? નવ્વાણું ભાગ્યા ચૌદ મળ્યા ને, એમાંથી આપણે કેટલા બાદ કરી દઈએ? આ ત્રિકોણ એબીસી ક્ષેત્રફળ શું કરી દઈએ? બાદ. ચતુર્થાંશ એટલે આટલો ભાગ ગણવાનો આપણે ટોટલ, બરાબર છે? એમાંથી આટલો ભાગ શું કરી દેવાનો આપણે? બાદ કરી દીધો તો કેટલો મળ્યો? પંદર ભાગ્યા ચૌદ આટલા સેન્ટીમીટર. હવે આપણે વ્યાસ કિલો લેવાનો છે? ત્રણ સેન્ટીમીટર. ત્રિજ્યા કેટલી મળશે? વ્યાસ મળતું એટલે ત્રણ દૃત્યાંશ. અર્ધવર્તુળનું ક્ષેત્રફળ એ દૃત્યાંશ પાઈ આર નો વર્ગ, નવ્વાણું ભાગ્યા અઠ્યાવીસ આટલા સેન્ટીમીટર સ્ક્વેર. તો રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ શોધવું હોય આપણે તો ટોટલ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ, એમાં વૃત્તખંડનું ક્ષેત્રફળ ઉમેરી દેવાનું, બરાબર છે? અને આ ટોટલ લઘુવૃત્તાનો ક્ષેત્રફળમાંથી શું કરી દેવાનું? બાદ. એટલે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ વત્તા વૃત્તખંડનું ક્ષેત્રફળ બે,
એમાંથી આપણે આ ટોટલ જે ક્ષેત્રફળ છે એમાંથી શું કરી દેવાનું બાર. તો ત્રિકોણ યુપીએસસીનું ક્ષેત્રફળ છ મળ્યું આપણને. લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ, લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 99/14 માઇનસ ટોટલ ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 99/28. લસા લઈ લઈએ અહીંયા, 14 અને 28 તો લસા કેટલો આવશે? 28 આવશે ને. 14 અને 28 નો લસા 28 આવશે, તો અહીંયા 2 ગુણ આવશે, બરાબર છે. તો કેટલા મળશે? 198 માંથી 99 બાદ કરીએ તો 99/28 આવશે. સામે ગુણી દો, 28 × 6 કરીએ તો 168 વત્તા 99/28 કરો, 277/28 સેન્ટીમીટર સ્ક્વેર મળશે. ચાલો, તો હવે આ ભાગ આપણે એટલું એ ચાલશે, ખાલી આ ભાગમાં આપણે બીને કરતા બનાવવું છે. તો ચતુર્થાંશ ક્ષેત્રફળ ત્રિજ્યા કેટલી લેવાની? હવે બી થી લેવાનું છે આપણે, આટલા ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. હવે ત્રિજ્યા કેટલી લેવાની? આર બરાબર 4 સેન્ટીમીટર. હવે આના ધ્યાનમાં રાખીને આપણે કામ કરવાનું છે. આ બંનેની ત્રિજ્યા અલગ અલગ છે, એટલે આની 3 છે અને આની 4 છે, ડિફરન્ટ પડે છે. તો અહીંયા આર બરાબર કેટલા લેવાના? હવે 4 સેન્ટીમીટર. થીટા બરાબર તો 90 લેવાના છે આપણે. ચાલો, તો અહીંયા સૂત્ર અનુવાદ આવશે, પૂછી નાખું છું, ફરી દાખલા કરવો પડશે આપણે. ચાલો, હવે બી ને કેન્દ્ર રાખવાનું છે આપણે. કોને? આ બી ને કેન્દ્ર રાખીને આખો લઘુવૃત્તાંશ વિચારો તમે. ચાલો, આની ત્રિજ્યા કેટલી લેવાની? 4/4 સેન્ટીમીટર. ઓકે, તો ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ પાઈ આર ઓવર થીટા છેદમાં 360, એટલે આ બી એ નામકરણ કરવું હોય તો અહીંયા ક્યુ, અહીંયા પી કહી દો, બરાબર ને. તો કયો આવશે? બી એ ક્યુ સી બી લખવું, તો લખી શકાય બી એ ક્યુ સી બી નું ક્ષેત્રફળ આ થશે, બરાબર. બી એ ક્યુ સી બી નું ક્ષેત્રફળ, ટોટલ ક્ષેત્રફળ પાઈ આર નો વર્ગ થીટા ચતુર્થ ભાગનું ક્ષેત્રફળ 22/4, અહીંયા 4 નો વર્ગ, થીટા બરાબર 90 છે, 360, 22/4, 4 નો વર્ગ 16, 90 ચોક, 1/4 આવશે ને, 4 ચોક 16 કેટલા મળશે? 4 × 8 × 7 આટલા સેન્ટીમીટર સ્ક્વેર ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ. ઓકે, ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ તમને ખબર જ છે, 1/3 પાયો ગુણ્યા વેદ. સૂત્ર આપણે બદલાવતું નથી, ત્રિકોણ એબીસી ક્ષેત્રફળ આપણે સેમ જ મળશે. પાયો એટલે એબી જ આવશે અને વેદ 4 મળશે, કેમ કે અહીંયા ખૂણો એક આઠનો છે, બરાબર. 2 × 4 કેટલા મળશે? 6 સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, તો લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ, લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? ટોટલમાંથી આટલો ભાગ આપણે શું કરી દઈએ? બાદ, એટલે આટલા ભાગનું ક્ષેત્રફળ આપણે મળી જશે. અને કોનું ક્ષેત્રફળ મળ્યું આપણને? 4 એપીસીનું ક્ષેત્રફળ છે. કોનું ક્ષેત્રફળ? એપીસી ક્ષેત્રફળ મેળવવું હોય તો ટોટલ જે આપણે મળ્યું એમાંથી શું કરી દેવાનું? આ ક્ષેત્રફળ બાદ કરતો તો 88/7 - 6 કેટલા આવશે? અહીંયા 88 - 6 = 42/7 ને. ચાલો, તો કેટલા આવશે અહીંયા? 6/4 = 46/7 આટલા સેન્ટીમીટર. ઓકે, આ લઘુવૃત્તનું ક્ષેત્રફળ આપણે મળી ગયું. હવે અર્ધવર્તુળનું ક્ષેત્રફળ મેળવી લઈએ, એના માટે વ્યાસ કેટલો આપેલો છે? વ્યાસ બરાબર 4 સેન્ટીમીટર છે. તો ત્રિજ્યા, વ્યાસનું અડધું 4/2 એટલે 2 સેન્ટીમીટર. ચાલો, તો અર્ધવર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? 1/3 π/r² 1/22 આર બરાબર 2 છે ને, 2 નો વર્ગ 1/22 કેટલા આવશે? અહીંયા 2 નો વર્ગ 4, અહીંયા 11 × 44/7 આટલા સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો, તો રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ વત્તા લઘુવૃત્તખંડ નું ક્ષેત્રફળ, આ બંનેનો સરવાળો કરવાનો, એમાંથી ટોટલ જે ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ છે એ શું કરી દેવાનું? 12. ચાલો, ત્રિકોણ એબીસી ક્ષેત્રફળ 6 મળ્યું આપણને, લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ 46/7 - 44/7 બરાબર છે. ચાલો, તો અહીંયા 6 2/7 આવશે,
તો આ રીતે આપણે દાખલો ગણવાનો છે, બરાબર છે? ચાલો તો આ દાખલો આપણો પૂર્ણ થાય છે ભાઈ, દાખલો જોઈ લેજે બરાબર. હવે આના પછી દાખલો લઈએ આપણે. ચાલો આગળ લઈએ આપણે બીજો દાખલો છે. જો વર્તુળના વ્યાસમાં 40% વધારો કરવામાં આવે તો તેના ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય? જો ક્ષેત્ર જો વર્તુળના વ્યાસમાં 40% વધારો કરવામાં આવે તો તેના ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય? બરાબર છે, 40%, બરાબર છે. તો એ લઈએ, નવ્ય વ્યાસ 40% વધારો કરી દઈએ, ચાલો. અહીંયા આપણે શું આપેલું છે, જો 10% છે, સમજી લેવા, 10% આવે એ સંજોગોમાં આપણે શું ગણીએ, 10% શેમાં ગણાય, 100 ગણાય. ચાલો આપણે ખબર છે કે 10% શેમાં ગણાય, 100 ગણાય. તો ધારી લઈએ કે ધારો કે વર્તુળનો સાચો વ્યાસ ધારી લઈએ આપણે, કેટલો છે, 100 છે, 100 એકમ છે માન લઈએ, બરાબર છે. તો ત્રિજ્યા કેટલી થશે, વ્યાસનું અડધું કરીએ, 100 નું અડધું એટલે કેટલી થઈ હશે, 50 એકમ થઈ ગઈ. ચાલો તો વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર નો વર્ગ 22/7, આર બરાબર કેટલા મળ્યા, 50 ને પાઈ રાખીએ તો ચાલશે, અહીંયા પાઈ ની કિંમત નથી મૂકવાની, તો કેટલા આવશે, 2500 પાઈ, આટલા ચોરસ એકમ, બરાબર છે. કેમ કે એકમ આપણે લખવું પડે, એકમ આપેલું છે. ચાલો હવે વ્યાસમાં કેટલા ટકાનો વધારો કર્યો છે આપણે, 100%. ચાલો તો નવો વ્યાસ 100 તો છે, એમાં 40 વધારો કર્યો તો 140 એકમ થઈ ગયા, બરાબર ને. 100 તો હતા જ, એમાં આપણે 40 નો વધારો કર્યો તો 100 વત્તા 40 એટલે 140 એકમ થઈ ગયા. તો નવી ત્રિજ્યા શું મળશે આપણને, વ્યાસનું અડધું 140/2 કરોડ, 70 એકમ થઈ ગયા. ચાલો તો નવું વર્તુળનું ક્ષેત્રફળ શું મળ્યું, પાઈ આર નો વર્ગ, પાઈ એમને એમ રાખીએ આપણે, આર બરાબર 70 નો વર્ગ છે, 70 નો વર્ગ કેટલો આવે, 49 100 ચોરસ એકમ, 4900 પાઈ ચોરસ એકમ. ચાલો તો હવે ક્ષેત્રફળમાં વધારો તફાવત શોધી લઈએ, એટલે જે વધારો કર્યો 49/100 પાઈમાંથી 2500 પાઈ માઇનસ કરીએ આપણે તો કેટલા મળ્યા, 5 2400 મળશે ને, 2400 પાઈ ચોરસ એકમ, આટલો વધારો થયો, બરાબર છે. હવે આપણે ટકામાં કાઢવાનું છે, બરાબર. ટકામાં કાઢવું હોય તો શું આવશે કે ભાઈ 2500 પાઈ ક્યારે મળે છે આપણને, જ્યારે 100 એકમ હોય ત્યારે, બરાબર ને. અને 2400 પાઈ ક્યારે મળે છે આપણને, જ્યારે કેટલું 2400 પાઈ હોય તો કેટલો વધારો, કેટલા ટકા વધારો થયો હશે.
चलो क्रॉस गुणाकार करो, अहीं 100 लखी दिए, टका मनी लखी आपणे 2400 पाई गुणिया 100 भाग्या 2500 पाई आवशे, 2500 पाई बराबर। शू करियो आपणे क्रॉस गुणाकार, आ 2400 पाई गुणिया 100 थशे, छेदमां 2500 पाई आवशे। चलो आप 100 उड़ी गया, पाई पण उड़ी गया, तो केटला वध्या अहींया 25 × 100, 24 × 4 करिए, 24 × 4 4 × 16 = 8, 4 × 9 96%। કેટલા ટકા વધારો થયો ભાઈ ક્ષેત્રફળમાં? કેટલા ટકા વધારો થશે? 96%। તેથી ક્ષેત્રફળમાં 96% વધારો થાય, બરાબર છે? વર્તુળના ક્ષેત્રફળમાં કેટલા ટકા વધારો થશે? 96% વધારો થશે, બરાબર છે? ખબર પડી? વર્તુળનો વ્યાસ આપણે જો ટકામાં છે એટલે 100 માન લઈએ આપણે, ધારો કે વર્તુળનો સાચો વ્યાસ આપણે 100 એકમ છે, તો ત્રિજ્યા વ્યાસનું અડધું થશે, બરાબર 50 એકમ। વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો વર્ગ લઈએ, પાઈની કિંમત નથી મૂકવાની આપણે, બરાબર છે? 50નો વર્ગ કરીએ તો 2500 પાઈ થઈ ગયા 14 એકમ। હવે નવો છે એમાં 40% વધારો કરીએ છીએ આપણે, 100 તો છે એમાં 40 વધારો કરીએ તો 440 થઈ જશે ને, તો નવી ત્રિજ્યા શું મળશે? વ્યાસનું અડધું 70 એકમ। નવો વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો વર્ગ લઈએ 49500 પાઈ, બંનેનો તફાવત કાઢી લઈએ આપણે કેટલા ક્ષેત્રફળ વધારો થયો, તો 2400 પાઈ 14 એકમ, તો 2500 પાઈ ક્યારે મળે છે? 100 એકમ હોય ત્યારે, તો 2400 પાઈ હોય ત્યારે કેટલા ટકા વધારો? ટકા ટકામાં શોધવાનું છે ને, આ સામે ગુણાશે 2500 પાઈ છેદમાં આવશે, 20 ઉડી ગયા પાઈ પણ ઉડી ગયા, 2500 24 × 4 કરો તો 96% એટલો ક્ષેત્રફળનો વધારો થાય છે। એટલે વ્યાસમાં વધારો કરીએ તો ક્ષેત્રફળમાં પણ વધારો થાય છે, ઘટાડો કરશે તો ઘટાડો થશે। ચાલો આના પછીનો દાખલો લઈએ આપણે, ત્રીજો દાખલો લઈએ। ચાલો જો વર્તુળની ત્રિજ્યામાં 30% ઘટાડો થાય, ઘટાડો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલા ટકાનો ઘટાડો થાય, બરાબર છે? ચાલો તો આ વર્તુળમાં મૂળ ક્ષેત્રફળ આપણે શોધી લઈએ, જે રીતે આગળ ગયો એ રીતે આપણે ઘટાડો કરવાનો છે અહીંયા, બરાબર? તો જે પણ વધારો ઘટાડો મળે આપણને એ શોધવાનું છે। ચાલો તો લઈ લઈએ, ધારો કે વર્તુળની ત્રિજ્યા 100 એકમ છે, માન લઈએ ટકામાં છે એટલે ધારી લેવા, ધારો કે વર્તુળની ત્રિજ્યા 100 એકમ છે। ચાલો તો વર્તુળનું ક્ષેત્રફળ એ બરાબર પાઈ આરનો વર્ગ, પાઈ એમને રાખવાના, કેટલા આવશે અહીંયા 100નો વર્ગ થાય ને, 100નો વર્ગ કરીએ તો કેટલા આવશે? 100 × 100 કરીએ તો કેટલા આવશે? 10000 પાઈ, આટલા ચોરસ એકમ, બરાબર છે? કોઈ એકમ ના આપેલું, ચોરસ એકમ આપણે માન લઈએ, બરાબર છે? ચાલો હવે ત્રિજ્યામાં 30% ઘટાડો કરતા 100 − 30 કરીએ એટલે કેટલા થઈ ગયા? 70 થઈ ગયા, તો નવી ત્રિજ્યા કેટલી મળી આપણને? 70 એકમ, બરાબર છે? તો નવો વર્તુળનું ક્ષેત્રફળ, એટલે નવા વર્તુળનું ક્ષેત્રફળ લખીએ તો શું આવશે? એ બરાબર પાઈ આર નો વર્ગ, પાઈ રહેવા દઈએ આપણે, આર બરાબર 70નો વર્ગ, 70નો વર્ગ કેટલો આવશે? 49900 પાઈ ચોરસ એકમ, બરાબર છે? ચલો તો તફાવત લખી દઈએ આપણે, તમે ઘટાડો કર્યો તો તફાવત શું મળ્યો? તો 10000 પાઈ માઇનસ 4900 પાઈ તો કેટલા આવશે? 100માંથી 49 એટલે 5100 પાઈ આવશે, આટલા ચોરસ એકમ, બરાબર છે? આટલો તફાવત મળ્યો, તો લઈએ 10000 પાઈ એ ક્યારે મળે છે આપણને? ત્રિજ્યા કેટલી હોય? 100 એકમ,
तो 4900 पाई होय तो कितना टका घटाड़ो थयो हशे? चलो क्रॉस गुणाकार करो तो 100 गुणिया 4900 पाई भाग्या केला आवशे? 10000 आवशे, 10000 पाई। ओके चलो तो अहींया જોઈ શકીએ છે આપણે पाई पाई उड़ी गया, बे जीरो पण उड़ी गया। ओके 4900 एक मिनट अपनी भूल थे 5100 पाई आवशे, मारी भूल थई छे 5100 पाई आवशे बराबर छे। तफावत जे मळ्यो ने आपणे एनो उपयोग करवानो छे तो केटला आवशे अहींया? ओके तफावत आपणे जे मळ्यो तो 5100 पाई होय त्यारे केटलो घटाडो थयो हशे तो केटला आवशे? आ 20 उड़ी गया, आ 20 उड़ी गया, केटला मळ्या? 51% जेटलो घटाडो थयो हशे बराबर। चलो हवे एना आधारे आपणे चलो एना आधारित आपणे चौथो दाखलो लईए। आ त्रीजो दाखलो थई गयो ने, चलो चौथो दाखलो लईए। हा पड़ी गया ना, त्रिज्या जे छे त्रिज्या आपणे धार लेवानी छे 100 एकम छे, केम टकामां छे ने એટલે બરાબર છે, કેમ કે ટકા હંમેશા 100 ગણાય તો વર્તુળનું ક્ષેત્રફળ કેટલું મળશે? 10000 પાઈ ચોરસ એકમ મળશે। ત્રિજ્યામાં ઘટાડો થાય છે તો 100 તો આપણે ધાર્યા છે, એમાં 30 ઘટાડી દઈએ એટલે 70 થઈ ગયા, તો આના પ્રમાણે વર્તુળનું ક્ષેત્રફળ 4900 પાઈ મળશે। હવે તફાવત શોધી લઈએ, 10000 પાઈમાંથી 4900 પાઈ બાદ કરો તો 5100 પાઈ આવશે। તો 10000 પાઈ હોય ક્યારે મળે છે? 100% વધ્યા તો 5100 પાઈ હોય તો કેટલા? તો 100 × 5100 કરો ભાગ્યા 10000 લઈએ તો 51% આપણને મળશે। આના પછી દાખલો લઈ લઈએ આપણે। ચોથો દાખલો છે, જો વર્તુળ અને ચોરસનું ક્ષેત્રફળ સમાન હોય તો તેમની પરિમિતિનો ગુણોત્તર મેળવો બરાબર છે। ચાલો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર ચોરસનું ક્ષેત્રફળ, ચાલો વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આર નો વર્ગ, ચોરસનું ક્ષેત્રફળ એટલે કોઈ બાજુ આપણે ધાર લઈએ એક્સ છે, ધારો કે ચોરસની બાજુ એક્સ એકમ છે બરાબર છે, એક્સ એકમ છે એવું ધાર લીધું છે, તો બાજુનો વર્ગ કરીએ તો એક્સનો વર્ગ થઈ જશે। ચાલો તો અહીંયા લઈએ આરનો વર્ગ છેદમાં એક્સનો વર્ગ બરાબર 1/π લખાય, આ છેદમાં આવી જશે, તો આર/એક્સ વર્ગમૂળ લઈ લઈએ તો 1/√π આવશે। ફર પડી અહીંયા આરનો વર્ગ છેદમાં એક્સનો વર્ગ 1/π થઈ જશે ને અહીંયા, આ આના છેદમાં આવશે, આના છેદમાં આવશે। ઓકે કંઈ ન હોય તો અહીંયા એક વધશે ને, તો અહીંયા બંનેનું વર્ગમૂળ લઈ લઈએ, બંને બાજુ વર્ગમૂળ લેતા તો આ વર્ગ વર્ગ છે નીકળી જશે, અહીંયા આ એકનું વર્ગમૂળ એક નીકળશે, પાઈનું વર્ગમૂળ ના નીકળે। ઓકે તો વર્ગમૂળમાં પાઈ આવશે। પરિમિતિનો ગુણોત્તર, ચલો તો વર્તુળની પરિમિતિ ગુણોત્તર શોધવાનો છે ભાઈ, ગુણોત્તર એટલે ક્યાં આવશે? છેદમાં, વર્તુળની પરિમિતિ છેદમાં ચોરસની પરિમિતિ, ચલો વર્તુળની પરિમિતિ અને વર્તુળનો પરિઘ 2πr ભાગ્યા ચોરસની પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો એટલે કેટલા આવશે? 4x આવે ને, એક બાજુ એક્સ છે તો બાકી બાજુનો બધી બાજુનો સરવાળો કરીએ તો 4x થઈ જશે। ચલો 2 × 4 પાઈ ગુણ્યા π/2 વધ્યા ને અહીંયા, π/2 ગુણ્યા r/x, તો π/2 r/x બરાબર કેટલા છે? 1/√π લખી દેવાનું, પરિણામ 1 પરથી આપણે r/x ની કિંમત મૂકી 1/√π। ચાલો હવે આમ લખી શકાય √π × √π બે વખત લખી શકાય, 2 × √π એ કેન્સલ થઈ ગયા એટલે √π/2 આપણે ગુણોત્તર મળ્યો, લખો તો લખી શકાય જેમ કરીને √π/2 આટલા એકમ આપણને મળ્યો બરાબર છે। ખબર પડી, વર્તુળનું ક્ષેત્રફળ ચોરસ ક્ષેત્રફળ કેવા છે? સરખા, વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આર નો વર્ગ, ચોરસ માટે આપણે માન લો કે બાજુનું મૂલ્ય એક્સ એકમ છે તો એક્સ નો વર્ગ થશે,
आर नो वर्ग छेद में एक्स नो वर्ग एक ना छेद में पाई आवशे बन्ने बाजू वर्गमूल ले लिए आर ना छेद में एक्स बराबर एक नो वर्गमूल तो एक ज निकले आनो वर्गमूल पाई आवशे आने परिणाम एक कही दिए हवे वर्तुळनी परिमिति अने चौरसनी परिमिति बन्ने नो गुणोत्तर आपणे मेळवानो छे चलो वर्तुळनी परिमिति एटले वर्तुळनो परिघ टू पाई आर अहींया चौरसनी परिमिति एटले एक बाजू एक्स छे तो चारे बाजूनो सरवाळो करी एक्स वत्ता एक्स वत्ता एक्स वत्ता एक्स એટલે ચાર એક્સ થઈ જશે બે દૂ ચાર એટલે બે એક્સ વધ્યા એટલે પાઈ આર છેદમાં બે એક્સ વધ્યા પાઈ બાય ટુ આરના છેદમાં એક્સ અલગ કરી દઈએ આરના છેદમાં એક્સ એટલે એકના છેદમાં વર્મૂળ પાઈ આપેલા છે હવે પાઈ છે તો વર્મૂળ પાઈ કરી દઈએ બે વખત વર્મૂળનો વર્ગ કરશે તો પાઈ પાછા મળી જશે ને આપણને એક વર્મૂળ કેન્સલ થઈ ગયા એટલે વર્મૂળ પાઈ છેદમાં બે ગુણોત્તર આપણને મળી બરાબર છે ચલો વિદ્યાર્થી મિત્રો બીજા દાખલા તમને હોમવર્કમાં હું આપું છું એ તમારે ગણવાના છે બરાબર છે અને કોઈ ડાઉટ્સ હોય તમે પૂછી શકો છો એનું સોલ્યુશન તમને મળશે બરાબર છે આટલું કંઈ વિનમું છું જય હિન્દ જય ભારત